નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે નિધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લાની અંદર વરસાદ પડવાનો છે. ગઈકાલે આપણે જોયું હતું કે દક્ષિણ ભાગની અંદર અત્યંત ભારે વરસાદ એટલે કે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો એવા હતા કે જ્યાં પણ આપણને રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિભારે વરસાદ અને અત્યંત ભારે વરસાદની આગાહી જોવા મળી હતી. વરસાદ પણ એટલો જ પડ્યો છે. બધા જ જિલ્લા હોય કે સુરતના કોઈ પણ વિસ્તાર હોય, ભરૂચનો હોય, ડાંગનો હોય, નવસારી વલસાડનો હોય, ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. હવે જ્યારે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, હવે લગભગ આજે અને આવતીકાલ સુધી જ વરસાદનો રાઉન્ડ રહેવાનો છે, એટલે કે આજે 28 તારીખ છે, તો આજે ગુજરાતની અંદર કયા જિલ્લામાં યલો એલર્ટ એમની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેમની વાત કરી લઈએ. પહેલા આપણે જોઈ લઈએ તો ગુજરાતની અંદર વરસાદની પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ. કોઈ અત્યંત ભારે વરસાદની સંભાવના નથી, ફક્ત આપણને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં દક્ષિણનો ભાગ વલસાડ, દમણ, નવસારી, ડાંગ, સુરત, તાપી, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના બધા જ વિસ્તારોનો સમાવેશ થાય છે. મધ્ય ગુજરાતના 3-4 જિલ્લાઓ છે, એમની સાથે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ. આ 3 જિલ્લામાં આપણને ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બાકી ગુજરાતના બનાસકાંઠા, મધ્ય ગુજરાતના ઘણા બધા વિસ્તારો, કચ્છ અને સૌરાષ્ટ્ર, આ બધું આપણને એકદમ કોરું દેખાઈ રહ્યું છે, એટલે કે હવે વરસાદ ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે. બાકીના જે ગ્રીન ઝોન દેખાઈ રહ્યો છે એમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. કોઈ ખાસ અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં નથી આવી, અને એટલા માટે કારણ કે હવે જે અહીંયા આપણે જોયું હતું કે ખંભાતના અખાતની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે તે સૌરાષ્ટ્રનો અડધો ભાગ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગને ઘમરોળી રહ્યો છે. ગઈકાલે આપણે સ્થિતિ જોઈ રહ્યા હતા ત્યારે આપણને દેખાતું હતું કે ગુજરાતના દક્ષિણ ભાગની અંદર આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, જેમાં નર્મદા, સુરત, તાપી, વલસાડ, ભરૂચ, ડાંગ આ બધા જ વિસ્તારોમાં આપણને અત્યંત ભારે વરસાદ દેખાતો હતો. રેડ ઝોન આપવામાં આવ્યું હતું, ઓરેન્જ એલર્ટ હતું ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર. આપણે ગઈકાલની વાત કરી રહ્યા છીએ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ આપણને અત્યંત ભારે વરસાદ દેખાતો હતો. એમની સાથે ભારે વરસાદની સંભાવનામાં સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓ જેમ કે જૂનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગરનો સમાવેશ થતો હતો. એમની સાથે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લીનો પણ સમાવેશ થતો હતો. ગઈકાલની વાત છે, આજે થોડો વરસાદ ઓછો થયો છે, એટલે કે અત્યંત ભારે વરસાદની સંભાવના કોઈ જ વિસ્તારમાં નથી. હવે એમની સાથે આપણે અત્યારે વિંડીના માધ્યમથી એ જોઈ લઈએ કે જે ખંભાતના અખાતની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે એ અત્યારે આપણા ગુજરાતને કેટલી અસર કરી રહી છે, કારણ કે ગુજરાતની અંદર પણ અત્યંત ભારે વરસાદની સંભાવના હતી, એ મુજબ હવે થોડો વરસાદ ઓછો થયો છે. ગઈકાલે આપણે જે અહીંયા ખંભાતના અખાતની અંદર જે જોયું હતું કે અહીંયા સિસ્ટમ સક્રિય થઈ છે તે આજે એકદમ શાંત થઈ ગયું છે. ખંભાતનો અખાત અત્યારે સાવ નિષ્ક્રિય સિસ્ટમ બની છે. ફક્ત વરસાદ આપણને ભાવનગર, હજુ પણ થોડો આજે ખંભાતના અખાતનો ઉપરનો વિસ્તાર છે ત્યાં આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, એટલે કે વડોદરાની આજુબાજુના વિસ્તારમાં વરસાદ દેખાઈ રહ્યો છે. વલસાડના ભરૂચ, ડાંગ વિસ્તારોમાં પણ આપણને ભારે વરસાદની સંભાવના છે એ દેખાઈ રહી છે. એમની સાથે જે ગઈકાલે આપણે જોયું હતું કે ખંભાતના અખાતમાં અહીંયા જ્યાં રેડ ઝોન જે મેં સાઇન કરી છે ત્યાં આપણને સિસ્ટમ સક્રિય થઈ રહેલી દેખાતી હતી, જે આજે એકદમ નબળી પડી છે અને ફક્ત ઉપરના ભાગ એટલે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણનો જે બંનેનો વચ્ચેનો ભાગ છે ત્યાં આપણને દેખાઈ રહી છે, એટલે કે હવે આ સિસ્ટમ પણ ધીમે ધીમે નબળી પડવાની છે. એમની સાથે અમદાવાદના વિસ્તારોની જો વાત કરીએ તો અમદાવાદમાં પણ આજના દિવસ દરમિયાન વરસાદ પડી રહ્યો છે. અમદાવાદની આજુબાજુના વિસ્તારો છે એટલે કે ગાંધીનગર, ગોધરા, લુણાવાડા, નડિયાદ, દાહોદના વિસ્તારોમાં વરસાદ છે. આ બાજુ અમોદ, સુરતના અમોદ વિસ્તારમાં, ભરૂચ વિસ્તારમાં પણ આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. જંબુસરમાં વરસાદ છે, કરજણમાં છે, વાગરામાં વરસાદ છે, ઝઘડિયામાં, ભાલોડ, ઉમાલા, સિનોર આ બધા જ વિસ્તારોમાં આપણને ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. હવે આપણે વાત કરી લઈએ મધ્ય ગુજરાતની અંદર તો આપણને ગોધરા, સેવાલિયા, કલોલ આ બધા જ વિસ્તારમાં, પીપલોદ, મોરવા ત્યાં પણ ભારે વરસાદની પરિસ્થિતિ જોવા મળી છે. હવે બનાસકાંઠા, મોડાસા, પાલનપુર, હિંમતનગર આ વિસ્તારમાં એટલો બધો ખાસ વરસાદ નથી, ત્યાં એકદમ વાતાવરણ શાંત છે.
ત્યાં કોઈ જ અત્યંત ભારે વરસાદ નથી, ફક્ત વરસાદ પડે છે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં, એમની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં. હવે આપણે સૌરાષ્ટ્રની પરિસ્થિતિ જોઈ લઈએ તો સોનગઢના ભાવનગર એ વિસ્તારોમાં પણ આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. પાલીતાણામાં એકદમ ઓછો વરસાદ છે, તળાજામાં પણ ઓછો વરસાદ છે, પછી અમરેલી સાઈડના વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે પરંતુ હળવોથી મધ્યમ વરસાદ છે. જસદણ, ગોંડલ, જેતપુર, ઉપલેટા, જૂનાગઢ, શાપર, વેડાવર, રાજકોટ, કાલાવડ આ બધા જ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ છે. જામનગરની વાત કરીએ તો ખંભાળિયા, દેવભૂમિ, દ્વારકાના આ બધા જ વિસ્તારો, ભાણવડ, લાલપુર, ત્યાં પણ આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. આ વરસાદ હવે ગુજરાતની અંદર 2024નો છેલ્લો વરસાદ પડી રહ્યો છે, એટલે ખાસ આજના દિવસમાં એટલું બધું કોઈ જોર વરસાદનું નથી દેખાતું. સાંજ પડતા પડતા પરિસ્થિતિ ફરી એક વખત બદલશે, એટલે કે લગભગ આપણે જોવા જઈએ તો 3-4 વાગ્યાની આજુબાજુ, એટલે 2-3 આજુબાજુની વાગ્યામાં ગોંડલ, જૂનાગઢ, ચોટીલા, જેતપુર, જસદણના વિસ્તારોની અંદર આપણને એકદમ ભારે વરસાદ દેખાશે. અને આ જ વરસાદ છે તે સાંજ પડતા પડતા એકદમ ગાયબ થઈ જશે. એટલે ખાસ કરીને જો વાત કરીએ તો હવે આ જે છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે તેમાં ગુજરાતની સ્થિતિ હવે એકદમ ધીમે ધીમે નોર્મલ બનતી જણાશે. આજના દિવસમાં એટલે સાંજ પડતા પડતા આપણને અત્યંત ભારે વરસાદ કોઈક વિસ્તારમાં જોવા મળશે, પરંતુ આવતીકાલે આ જ વરસાદનો જે રાઉન્ડ છે તે ધીમો થઈ જશે, એટલે કે વરસાદ હવે ધીમો પડવાનો છે અને વિદાય તરફ જઈ રહ્યો છે. આ સાથે જ્યાં સિસ્ટમ સક્રિય થઈ રહેલી છે ખંભાતના અખાતમાં, તેમને લઈને પરેશ ગોસ્વામી શું કહી રહ્યા છે તે સાંભળીએ. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે બંગાળની ખાડીમાંથી જે એક વરસાદી સિસ્ટમ આવી છે ને, જેને કારણે આપણા ગુજરાતની અંદર અત્યારે વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે. આ 24-30 સપ્ટેમ્બરનો વરસાદનો રાઉન્ડ છે, જો કે આમાં કોઈ અતિવૃષ્ટિની શક્યતાઓ નથી, પણ અનેક જગ્યાએ છૂટાછવાયા મધ્યમ વરસાદ તો કોઈ જગ્યાએ મધ્યમથી ભારે વરસાદ છે એ છેલ્લા 2 દિવસથી જોવા મળી રહ્યા છે અને હજુ પણ આવનારા સમયમાં આ વરસાદ જોવા મળશે. હવે જે બંગાળની ખાડીમાંથી જે વરસાદી સિસ્ટમ આવી એને અસરને કારણે અરબસાગરમાં પણ એક નાની એવી સિસ્ટમ બની હતી, જે આપણે છેલ્લા 2 દિવસથી વિડીયોની અંદર ઉલ્લેખ કરી રહ્યા છીએ. એ સિસ્ટમ છે ગોવા અને મુંબઈના જે દરિયાકાંઠા નજીક બની હતી, અને અત્યારે એ સિસ્ટમ છે એ થોડીક મજબૂત બનીને સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ખંભાતના અખાતની અંદર સક્રિય છે. ખંભાતનો અખાત એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની વચ્ચેનો જે દરિયાઈ ભાગ છે એની અંદર એ સિસ્ટમ સક્રિય છે, અને અત્યારે એને કારણે પણ આજે રાત્રે 12 વાગ્યા સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. જેમાં સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ આ વિસ્તારોની અંદર આજે દિવસભર પણ હળવા સામાન્ય વરસાદો ચાલુ રહેશે, અને વચમાં ક્યારેક ક્યારેક વરસાદની તીવ્રતા વધશે, અને રાત્રે 12 વાગ્યા સુધીમાં સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર સારો એવો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. આ વિસ્તારોની વાત કરતા અન્ય વિસ્તારો છે જેમાં રાજકોટ હોય કે મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારો હોય એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો હોય જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર એમાં કદાચ છૂટાછવાયા કોઈ જગ્યાએ ઝાપટા પડે, અમુક જગ્યાએ બિલકુલ ન પડે આવું વાતાવરણ છે એ રહેવાનું છે. દક્ષિણ ગુજરાતમાં પણ આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એની અસરને કારણે રાત્રે 12 વાગ્યા સુધીમાં જે વરસાદની શક્યતાઓ છે જેમાં ભરૂચ, અંકલેશ્વર હોય, રાજપીપળા છે, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા, વ્યારા આ તમામ વિસ્તારોની અંદર રાત્રે 12 વાગ્યા સુધી વરસાદ જોવા મળશે, અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો કરતા દક્ષિણ ગુજરાતમાં આ વરસાદની તીવ્રતા છે આજે રાત સુધી વધારે જોવા મળશે. કદાચ 2-4 ઇંચ, 1-2 સેન્ટરની અંદર 5 ઇંચ આસપાસના પણ વરસાદ નોંધાઈ શકે છે. અને એ પછીના જે ઉપરના ભાગો છે જેમાં અમદાવાદ, ગાંધીનગર હોય, કપડ હોય, આણંદ, નડિયાદ હોય, વડોદરા છે, અથવા તો દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી આ જે મધ્ય ગુજરાતના જે તમામ ભાગો છે એ તમામ ભાગોની અંદર આજે રાત સુધીમાં હળવા મધ્યમ વરસાદની શરૂઆત થશે, અને ધીમે ધીમે ત્યાં વરસાદની તીવ્રતા છે આવતીકાલથી વધવાની છે. જો કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણામાં આજે રાત સુધીમાં હળવાથી સામાન્ય ઝાપટાઓ નોંધાશે, અમુક જગ્યાએ ઝાપટાઓ પણ નહીં નોંધાય, અને અમુક જગ્યાએ સામાન્ય ઝાપટાઓ છે એ નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતના જે ભાગોમાં આવતીકાલથી વરસાદની તીવ્રતામાં વધારો થશે એની માહિતી આપણે રાતના વિડીયોમાં આપશું. પણ જે કચ્છના ભાગો છે એમાં પૂર્વ કચ્છના ભાગોમાં ભુજ, ભચાઉ હોય, ગાંધીધામ છે, અથવા તો વાગડ વિસ્તાર છે, બન્ની વિસ્તાર છે, જેના પર રાપર તાલુકો છે, એ તમામ વિસ્તારોમાં પણ ઝાપટાઓ છે આજે મોડી રાત સુધી જોવા મળી શકે. પશ્ચિમ કચ્છના ભાગોની અંદર કોઈ ખાસ વરસાદની શક્યતાઓ નથી, કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડે અથવા તો બિલકુલ ન પડે એવી પરિસ્થિતિ પણ પશ્ચિમ કચ્છમાં રહેવાની છે. પણ ઓલ ઓવર જોવા જઈએ તો આજે રાત્રે 12 વાગ્યા સુધીમાં
સૌરાષ્ટ્રના જે બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. અને અત્યારે જે ખંભાતના અખાતમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આજે રાત્રેથી જે નબળું પડીને એનો ફેલાવો થઈને એ ઉત્તર પૂર્વ તરફ ગતિ કરશે, એટલે આવતીકાલથી વિસ્તારોમાં વધારો પણ થશે, વિસ્તારોમાં ફેરફાર પણ થશે અને આવતીકાલે ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. અને એ આવતીકાલે કયા વિસ્તારમાં વરસાદ પડશે એની માહિતી આજે રાત્રિના વિડીયોમાં આપવામાં આવશે. આજના વિડીયોમાં જે આપણે માહિતી આપીએ એમાં આજે રાત્રે 12 વાગ્યા સુધીમાં 27 સપ્ટેમ્બર 2024 અને રાત્રે 12 વાગ્યા સુધીમાં જે વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે એ વિસ્તારની માહિતી આપવામાં આવી છે. આપના વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે અને હવે વરસાદ ધીમે ધીમે વિદાય લઈ રહ્યો છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.